જય ગુરુદેવ. ઋષિ ચિંતક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે વેદોનો દિવ્ય સંદેશ ભાગ બે આત્મભાર. અમારી સાથે ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઋગ્વેદ 7:84 ના શ્લોકનો ભાવાર્થ, દુઃખનું મુખ્ય કારણ છે મનુષ્યનું અજ્ઞાન. એટલા માટે મનુષ્ય ઊંચા ઉઠીને આત્મજ્ઞાન મેળવવું જોઈએ. એના દ્વારા જ બધી જ ઈચ્છાઓ શાંત થઈ જાય છે. યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી વિશેષ સંદેશ આપતા જણાવે છે કે આજે સંસારમાં દરેક પ્રકારની ભૌતિક સમૃદ્ધિ અને ધન ધાન્યની રેલમ છેલમ છે, છતાંય મનુષ્ય પહેલા કરતા પણ વધારે દુઃખી છે. એનું મૂળ કારણ એ છે કે તે પોતાના વાસ્તવિક જીવનને બદલીને ભૂલી ગયો છે. આપણા જીવનનું લક્ષ્ય શું છે એ બાબતે મોટા ભાગના લોકો અજાણ છે. ધન કમાવાની હરીફાઈમાં માણસ પાગલોની જેમ ભાગ દોડ કરી રહ્યો છે. પરંતુ આ બધું તેઓ શા માટે કરી રહ્યા છે તે બાબતથી જ તેઓ સાવ અજાણ છે. જીવનનું મુખ્ય લક્ષ્ય બિલકુલ યાદ રહ્યું નથી, પરંતુ ખાઓ પીઓ અને મજા કરો ના ભૌતિકવાદી સિદ્ધાંતમાં લોકો ફસાઈ ગયા છે. ભૌતિકવાદ જ મનુષ્યના દુઃખોનું મૂળ કારણ છે. પરમાત્માએ સંસારમાં ઐશ્વર્ય પ્રાપ્તિના અને સુખ સંતોષના તમામ પ્રકારના સાધનોની વ્યવસ્થા કરી છે, પરંતુ મનુષ્ય પોતાની કામનાઓ અને ઈચ્છાઓની પૂર્તિ માટે વ્યાકુળ રહે છે અને સાચા સુખનો રસ માણી શકતો નથી. મનુષ્યનો આત્મા અમૂલ્ય જ્ઞાન રત્નોનો ભંડાર છે, પરંતુ અજ્ઞાનતાને કારણે તેને ન ઓળખતા ભિખારી જેવું દિનહીન અને દુઃખી જીવન વિતાવી રહ્યો છે. અમૃતના અગાઢ સાગરમાં રહેવા છતાં પણ તે તરસથી તડપી રહ્યો છે. પાણી મેં મીન પ્યાસી જેવી આજે સ્થિતિ છે. આવી વિષમ પરિસ્થિતિઓ થી મુક્ત બનીને આનંદથી ઉછળતું જીવન જીવવાનો માર્ગ ત્યારે જ મળી શકે છે જ્યારે આત્મજ્ઞાન થઈ જાય. આત્મને ઓળખવા માટે પ્રબળ વિવેક શક્તિ અને દ્રઢ સંકલ્પની જરૂર પડે છે. આત્માને અર્થાત પોતાને જાણવું એ જ અમર તત્વ છે. શાશ્વત શાંતિ પ્રાપ્ત કરવા માટે આત્માને પ્રેમ કરવો પડશે. સંસારમાં પોતાના આત્માથી વધારે કોઈ પણ કોઈને પ્રેમ કરતું નથી. કોઈ પણ વસ્તુ આપણને ત્યાં સુધી જ પ્રિય લાગે છે જ્યાં સુધી એ વસ્તુ આપણા આત્માને અનુકૂળ હોય. જ્યારે આત્મા માટે તે પ્રતિકૂળ બની જાય છે ત્યારે તરત જ આપણને તેનો ત્યાગ કરવા માટે તૈયાર થઈ જઈએ છીએ. આત્મજ્ઞાનનો વિકાસ થવાથી મનુષ્ય ઐશ્વર્યવાન બને છે. તે કદાપી હાર માનતો નથી. આત્મબળ હોવું તે આપણો વિજય છે અને આત્મબળનો અભાવ રહેવા એ આપણો પરાજય છે. મનુષ્ય જ્યારે પોતાના આત્માનો પરમાત્મા સાથે સંબંધ જોડી પોતાને સર્વશક્તિમાન હોવાનો અનુભવ કરવા લાગે છે ત્યારે તેની બધી જ હીનતાઓ દૂર થઈ જાય છે. એ પછી તેને કોઈ પણ કાર્યમાં ક્યારેય પરાજિત થવું પડતું નથી. આત્મબળ એ મૃત્યુ પર વિજય મેળવવાનું શ્રેષ્ઠ સાધન છે. એના આશ્રય લઈને મનુષ્ય યશસ્વી અને તેજસ્વી બની જાય છે અને તથા તેની શારીરિક અને માનસિક શક્તિઓમાં ન કલ્પી શકાય તેવી આશ્ચર્યજનક વૃદ્ધિ થાય છે. મનુષ્ય જ્યાં સુધી આ હકીકતને નથી સમજી શકતો ત્યાં સુધી તે ઈશ્વરની પરમ પવિત્ર સત્તા સાથે ક્યારેય જોડાઈ શકતો નથી. પરમાત્માની દિવ્ય સત્તાની તેને ક્યારેય અનુભૂતિ થતી નથી અને ન તો ક્યારેય એને સહયોગ પણ પ્રાપ્ત નથી થતો. આવા મનુષ્યના કર્મો પર કોઈનીય લગામ રહેતી નથી અને તે લાભ સ્વાર્થ વગેરેના માયાજાળમાં લપેટાઈ જાય છે અને પોતાના જીવનનો સર્વનાશ નોતરીને અસ્થિર બની જાય છે.
આ અજ્ઞાન જ તેની તમામ પ્રકારની વ્યાધિઓનું ઉત્પત્તિ સ્થાન છે, જે તેની પ્રતિમાં રૂકાવટ પેદા કરે છે. આપણે આ અજ્ઞાનનો ત્યાગ કરીને આત્મબળનો વિકાસ કરવાનો પ્રયત્ન કરતા રહેવું જોઈએ. જય ગુરુદેવ.